હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? મારી વિધિસ કિચન ચેનલમાં આપ બધાનું સ્વાગત છે. આપ બધા ખુશ હશો એવી આશા રાખું છું. તો આજે એક નવી જ પ્રકારની રેસીપી લઈને આવી છું. એક એટલી સુંદર મીઠાઈ છે. તમે વિડીયો એન્ડ સુધી જોજો તો તમને ખબર પડશે અને ઘરે પણ તમે એકદમ ઇઝી રીતે બનાવી શકો છો. ચલો જોઈ લઈએ આજની રેસીપી. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું કલાકંદ રોલ. એક જાતની આ મીઠાઈ છે અને અત્યારે તહેવાર આવી રહ્યા છે. હવે આવતા મહિનાથી લગભગ તહેવાર શરૂ થઈ જાય છે અને અમારા ઘરમાં બી અત્યારે તહેવાર જેવું જ છે, કારણ કે મારા ચારેય છોકરાઓનો બર્થડે આ ઓગસ્ટ મહિનામાં જ આવે છે. એટલે મેં વિચાર્યું કે આ મહિનામાં હું લગભગ તો તમને આ રીતે મીઠાઈની જ રેસીપી બતાવીશ. તો ચાલો આપણે બનાવી દઈએ. આજે આપણે સરસ એક મીઠાઈ છે કલાકંદ રોલ અને બહુ સરસ થઈ જશે અને એકદમ સરસ આ રેસીપી છે. જે બિગનર હોય એને બી એકદમ સરસ, જે આમાં ચાસણીની બી જરૂર નથી અને એકદમ સહેલાઈથી, કારણ કે હું બધું તમને અત્યારથી જ કહી દઈશ તો તમે સ્કીપ કર્યા વગર બધું જોશો જ નહીં મારું. એટલે બહુ વાતો હું નહીં કરું. અત્યારે આપણે રેસીપીની સામગ્રી જોઈ લઈએ. સૌપ્રથમ પહેલાં મેં દૂધ લીધું છે. એ તમે જોઈ શકો છો. જો આ રીતે મારું મલાઈવાળું એકદમ દૂધ છે. એ આ જે માપની ચમચી આવે એમાં બીજા નંબરની ચમચી છે, એનો મેં માપ લીધો છે. ત્યાર પછી મિલ્ક પાવડર છે એના પછીનું, અને અત્યારે મેં આના પછીની જે આ ચમચી નાની આવે છે એ માપની ચમચીથી મેં આ 3 વસ્તુ લીધી છે. આ ટોપરાનું છીણ છે, ખાંડ છે, સોજી છે અને આ ખસખસ છે. આ 3નો માપ મેં એક સરખો લીધો છે. તો આ રીતે તમારા ઘરમાં કોઈ પણ આવી નાની ચમચી હોય અથવા આવી નાની વાટકી હોય તો એનો માપ રાખી શકો છો. અને સુગર તમે કેવું ગળ્યું ખાતા હો એ પ્રમાણે તમે લઈ શકો છો. બહુ સરસ આ રેસીપી થઈ જાય છે અને આ ઘરમાં કંઈ પણ આપણે ફેસ્ટિવલ હોય, કોઈ તહેવાર હોય તો આ વસ્તુ તમે જરૂરથી, એકદમ ઘરની વસ્તુથી સરસ બની જાય છે મીઠાઈ. તો ચાલો બનાવી દઈએ કલાકંદ રોલ. હવે તમે જોઈ શકો છો 2 કલાક થઈ ગઈ છે અને ફ્રીજમાંથી મેં આ રીતે બટર પેપરમાં રાખેલો રોલ છે, આજે આપણે એને બહાર કાઢી લીધો છે. તો હવે આપણે આના પીસ કરીશું. તો આજે મારા મોટા સનની બર્થડે છે, તો એના માટે મેં આ સ્પેશિયલ મીઠાઈ બનાવી છે. તો તમે બધા મારા વ્યુઅર્સ મારા મોટા સનને આશીર્વાદ આપજો. તો મારા ચારેય છોકરાઓના આ 8મા મહિનામાં, એટલે શ્રાવણ મહિનામાં જ દર વખતે હોય છે બર્થડે. તો હું તમને જરૂરથી, મેં પહેલાં આગળ વિડીયોમાં કીધું છે કે આ મહિનામાં લગભગ હું તમને મીઠાઈ જ બતાવીશ, કારણ કે મેં કેક અને કપ કેક તો ઘણા બનાવ્યા છે. એ તમે મારી ચેનલમાં આગળ જોઈ શકો છો. મેં ઘણી ટાઈપના કેક બનાવ્યા છે, બિસ્કિટ બનાવ્યા છે, પછી કપ કેક બનાવ્યા છે, બિસ્કિટમાંથી બી મેં કપ કેક બનાવ્યા છે. તો મેં વિચાર્યું કે આ રીતે અલગ જ હું મીઠાઈ બનાવી મારા છોકરાઓને આ રીતે સેલિબ્રેશન કરીશ. તો અત્યારે હું આનો પીસ પાડીશ આ રીતે. હવે આપણે બટર પેપર કાઢી લઈશું અને એકદમ તમે જોઈ શકો છો જે આપણું છે આ જે ખસખસ નાખ્યું છે એ બી એકદમ સરસ તૂટી ગયું છે. તો પહેલાં આ રીતે થોડું સાઈડમાંથી કાઢી લેવાનું છે. પછી જેવા તમારે પીસ પાડવા હોય એ ટાઈપના તમે એકદમ આસાનીથી સરસ
આ રોલ એકદમ મીઠાઈ બની ગઈ છે આપણી. અને તમે અત્યારે જોઈ શકો છો હવે એકદમ બધા તહેવારની જ સિઝન આવવાની છે, તો આ એકદમ સરસ કલાકંદ રોલ બહુ સરસ થાય છે. તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી મીઠાઈ બનાવજો. તમને હું બતાવીશ એકદમ દાણેદાર, કારણ કે આપણે થોડું વિનેગર નાખ્યું છે, તો એકદમ સરસ આપણું દાણેદાર આ કલાકંદ રોલ સરસ થઈ ગયા છે આપણા. તો હવે આપણે આને ગાર્નિશ કરીશું અને હું તમને એક પીસ તોડીને બી બતાવીશ. આ રીતે તમે જોઈ શકો છો છે ને, બજારમાં મળે એ ટાઈપની આપણી મીઠાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને સોજી બી કાચી નથી, મેં એકદમ શેકી અને પછી આ રીતે રોલમાં નાખી છે. તો તમને બધાને જો અમારો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હું આવી અવનવી સરસ રેસીપી તમને બતાવીશ. હવે આપણે આને એક ડીશમાં સર્વ કરીશું. તો છે ને એકદમ સરસ આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. અને આ મેં સવારે ભગવાનને ગુલાબનું ફૂલ તાજું છે એ ચડાવેલું હતું. તો આજે અમે મારા સનનો બર્થડે છે, તો હું આમાં પ્રસાદી તરીકે ભગવાનને ધરાવવાની છું અને એના માટે જ મેં આ બનાવી છે કલાકંદ રોલ્સ. તો જરૂરથી આ તમને બધાને મારી રેસીપી જો એકદમ સરસ મીઠાઈનો શેપ જ આવી ગયો છે અને એકદમ ખાવામાં બી એકદમ ટેસ્ટી છે. એવું નથી કે બનાવવામાં અને દેખાવામાં જ સારું છે, પણ તમે એકવાર જરૂરથી આ ટેસ્ટ બી કરજો તો તમને ખબર પડશે કે બનાવવામાં બી એકદમ ટેસ્ટમાં બી એકદમ સરસ બને છે. તો આ સરસ એકદમ મીઠાઈ બની છે. તો તમને બધાને આ મારી વિડીયો અને મારી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા સબસ્ક્રાઈબર આવ્યા હોય, પહેલી વાર જો મારો વિડીયો જોતા હો તો જરૂરથી બેલ આઇકનવાળું બટન છે જે રેડ કલરનું બટન આવે છે એ દબાવશો તો મારી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. અને આ મહિનામાં મારા 4 છોકરાઓની બર્થડે છે, તો હું આવી જ રીતે મીઠાઈની રેસીપી અપલોડ કરતી રહીશ. તો બધાને જય શ્રી કૃષ્ણ.